આપણે મેથ સબ્જેક્ટ ભણીશું અને મેથ સબ્જેક્ટ ની અંદર આજે આપણે 11 થી 20 અંક ની અંદર ખૂટતી સંખ્યા લખીશું બરાબર એટલે કે ખૂટતી સંખ્યા શીખીશું બરાબર તો એના પહેલા આપણે અગાઉના વિડિયોમાં 1 થી 20 અંક શીખી ગયા છે બરાબર તો સૌપ્રથમ અહીંયા આપણે 1 થી 20 અંક પહેલા લખીશું બરાબર પછી એના આધારે આપણે ખૂટતી સંખ્યા શીખીશું બરાબર તો અહીંયા આપણે લખીશું હવે 1 અડે 1 કયો અંક આવે તો 1 અડે 1 એ પછી બગડે 2 કયો અંક આવે બગડે 2 1 અડે 1 બગડે 2 ત્રગડે 3 ત્રગડે 3 3 પછી ચોગડે 4 1 અડે 1 બગડે 2 ત્રગડે 3 ચોગડે 4 ચોગડે 4 પછી 5 અડે 5 કયા અંક આવે તો 5 અડે 5 અંક આવશે 5 પછી 6 અડે 6 1 અડે 1 બગડે 2 ત્રગડે 3 ચોગડે 4 5 અડે 5 અને 6 અડે 6 6 પછી 7 અડે 7 કયો અંક આવે 7 અડે 7 8 અડે 8 9 અડે 9 અને લાસ્ટમાં 1 અડે મીંડે 10 કયો અંક આવે 1 અડે ને મીંડે 10 બરાબર હવે આપણે 2 એકડા 11 10 પછી 2 એકડા 11 બરાબર હવે 11 પછીની સંખ્યા કઈ આવશે તો 1 અડ બગડ 12 કઈ સંખ્યા આવશે 1 અડ બગડ 12 2 એકડા 11 1 અડ બગડ 12 1 અડ ત્રગડ 13 1 અડ ત્રગડ 13 1 અડ ચોગડ 14 1 અડ ચોગડ 14 1 અડ પાંચડ 15 1 અડ પાંચડ 15 1 અડ છગડ 16 1 અડ છગડ 16 15 પછી 16 16 પછી કઈ સંખ્યા આવશે 1 અડ 7 અડ 17 કઈ સંખ્યા આવે 1 અડ 7 અડ 17 1 અડ 8 અડ 18 17 પછી 1 અડ 8 અડ 18 18 પછી 1 અડ 9 અડ 19 1 અડ 9 અડ 19 અને લાસ્ટમાં બગડેલી મીંડે 20 કયો અંક આવે લાસ્ટમાં બગડેલી મીંડે 20 હવે આપણે આના આધારે ખૂટતી સંખ્યા શીખીશું બરાબર આપણે લખીશું 1 અડે 1 કયો અંક લખ્યો 1 અડે 1 પછી અહીંયા આપણે સ્પેસ રાખીશું એટલે કે ખાલી જગ્યા બરાબર અહીંયા કરીશું 3 અડે 3 ખાલી જગ્યા 5 અડે 5 પછી કરીશું ખાલી જગ્યા 7 અડે 7 બરાબર ખાલી જગ્યા બરાબર અને અહીંયા કરીશું આપણે 9 વડે 9 અને ખાલી જગ્યા ઓકે તો 1 પછી છે ખાલી જગ્યા પછી 3 લખ્યા છે બરાબર અમુક અમુક જગ્યાએ આપણે શું કર્યું છે જ્યાં ખાલી જગ્યા છે ત્યાં જે ખૂટતી સંખ્યા હોય એ સંખ્યા આપણે અહીંયા લખવાની રહેશે બરાબર તો અહીંયા 1 પછી કઈ સંખ્યા આવે તો અહીંયા આપણે જોઈશું કે 1 પછી કઈ સંખ્યા છે અહીંયા તો બગડે 2 1 પછી બગડે 2 આવશે તો અહીંયા આપણે લખીશું 1 પછીની સંખ્યા એટલે કે જે સંખ્યા ખૂટે છે
એ સંખ્યા કઈ છે તો બગડે 2 બરાબર કઈ સંખ્યા છે બગડે 2 તો 1 2 3 બરાબર 1 2 3 3 પછીની સંખ્યા કઈ આવશે તો આપણે અહીંયા જોઈશું કે એકડે 1 બગડે 2 ચોગડે 3 3 પછી કઈ સંખ્યા છે તો ચોગડે 4 કઈ સંખ્યા આવે 3 પછી તો ચોગડે 4 તો અહીંયા 3 પછી શું લખેલું છે તો 4 તો અહીંયા આપણે 3 પછી ચોગડે 4 લખીશું બરાબર એ પછી જોઈએ 1 2 3 4 5 5 જડે 5 તો 5 પછીની ખૂટતી સંખ્યામાં શું આવશે 5 પછી તો આપણે અહીંયા જોઈશું કે એકડે 1 બગડે 2 ત્રગડે 3 ચોગડે 4 પાંચડે 5 અને છગડે 6 કઈ સંખ્યા આવશે છગડે 6 તો અહીંયા આપણે લખીશું છગડે 6 બરાબર એ પછી અહીંયા 7 7 લખેલી છે અને પછી ખાલી જગ્યા છે તો 7 7 પછી કઈ સંખ્યા આવશે તો અહીંયા આપણે જોઈએ કે 5 5 6 6 7 7 અને 7 પછી કઈ સંખ્યા છે તો 8 8 કઈ સંખ્યા છે 8 8 તો 7 પછીની સંખ્યા આવશે 8 8 કઈ સંખ્યા આવશે 8 8 8 પછી કઈ સંખ્યા છે અહીંયા લખેલી તો 9 9 અને 9 9 પછી છે ખાલી જગ્યા તો 9 પછીની સંખ્યા કઈ આવશે તો એકડે મીંડે 10 કઈ સંખ્યા આવશે તો અહીંયા આપણે લખીશું એકડે મીંડે 10 કઈ સંખ્યા આવશે એકડે મીંડે 10 બરાબર તો આ 1 થી 10 અંદરની હતી બરાબર સંખ્યા હવે આપણે 11 થી 20 માં શીખીશું તો અહીંયા આપણે લખીશું 2 એકડા 11 બરાબર પછી અહીંયા આપણે કરીશું એકડ બગર 12 હવે આપણે ખાલી જગ્યા કરીશું બરાબર તો અહીંયા આપણે ખાલી જગ્યા કરી બરાબર અહીંયા લખીશું એકડ ચોગડ 14 બરાબર કઈ સંખ્યા લખી એકડ ચોગડ 14 પછી અહીંયા આપણે ખાલી જગ્યા કરીશું અહીંયા લખીશું એકડ ચોગડ 16 બરાબર ફરી અહીંયા ખાલી જગ્યા કરીશું અને ફરી અહીંયા ખાલી જગ્યા કરીશું બરાબર અહીંયા લખીશું એકડ 90 19 અને અહીંયા કરીશું ખાલી જગ્યા બરાબર ઓકે ચલો તો અહીંયા આપણે કરીશું 16 પછી ખાલી જગ્યા અને અહીંયા લખીશું આપણે 18 અને અહીંયા કરીશું ખાલી જગ્યા બરાબર અને લાસ્ટમાં લખીશું બગડે ને મીંડે 20 બરાબર હવે આપણે શું કરવાનું છે કે જ્યાં જ્યાં ખાલી જગ્યા છે ત્યાં ખૂટતી સંખ્યા આવે એ લખવાની છે તો 11 લખેલા છે 12 લખેલા છે તો 12 પછીની સંખ્યા કઈ આવે છે તો 11 12 13 કઈ સંખ્યા આવે એકડ બગડ 12 પછી તો એકડ ત્રગડ 13 કઈ સંખ્યા આવશે એકડ ત્રગડ 13 બરાબર તો 11 12 13 બરાબર 13 પછીની સંખ્યા પણ અહીંયા આપેલી છે બરાબર તો 13 પછી 14 લખેલા છે પછી ખાલી જગ્યા છે તો એની અંદર કઈ સંખ્યા ખૂટી છે તો આપણે જોઈએ 11 12 13 14 અને 15 કઈ સંખ્યા આવી 14 પછીની તો એકડ પાંચડ 15 કઈ સંખ્યા આવશે એકડ પાંચડ 15 બરાબર તો 11 12 13 14 15 16 સંખ્યા આપેલી છે 16 પછી કઈ સંખ્યા આવશે તો આપણે અહીં જોઈશું કે 15 16 અને 17 16 પછી કઈ સંખ્યા છે તો એકડ 7 17 અહીં આપણે લખીશું એકડ 7 17 બરાબર હવે પછી જોઈએ કે એકડ 8 18 છે 17 પછીની સંખ્યા અહીંયા આપણે લખેલી છે બરાબર છે તો એકડ 8 18 તો એકડ 8 18 પછી ખાલી જગ્યા છે બરાબર ત્યાં કઈ સંખ્યા ખૂટે છે તો અહીંયા આપણે જોઈશું 15 16 17 18 18 પછીની સંખ્યા કઈ છે તો એકડ 90 19
बड़ी संख्या छे तो एकड़ नवर ओगणीस तो यहां आपणे लखीशुं एकड़ नवर ओगणीस अने लास्ट में कई संख्या लखेली छे बगड़े ने मिटे 20 बराबर ओके तो आज आपणे शुं शीख्या तो 1 થી 20 ની અંદર ખોટી સંખ્યા શીખ્યા જે મેં તમને અહીંયા શીખ્યું તે તમારે ઘરે પણ કરવાનું રહેશે થેન્ક યુ